વેલકમ ટુ માય ચેનલ. ફ્રેન્ડ્સ, કુર્તી સ્ટિચિંગ વખતે મેઇન બે પ્રોબ્લેમ થતા હોય છે. શોલ્ડર કેવી રીતે વ્યવસ્થિત રીતે જોઈન્ટ કરવા અને સાઇડ સ્લીટ કેવી રીતે બનાવવી. તો આજના વિડીયોમાં આપણે એક બે વસ્તુ શીખવાના છીએ કે ટેલરમાં જે રીતે તમે કુર્તી સ્ટિચ કરાવો અને શોલ્ડર જોઈન્ટ કરેલા હોય અને સાઇડ સ્લીટ બનાવેલી હોય તે જ રીતે આપણે આજે બંને શીખવાના છીએ. જો તમે બિગનર્સ છો અને તમારે શોલ્ડર જોઈન્ટ કરવામાં અને સાઇડ સ્લીટ બનાવવામાં પ્રોબ્લેમ થાય છે તો આ વિડીયો તમારા માટે ખૂબ જ હેલ્પફુલ થશે. તેના માટે તમારે પૂરો વિડીયો જોવો પડશે અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં આપણે શોલ્ડર અને સાઇડ સ્લીટ બે જોવાનું છે. તેના માટે મેં આ કુર્તી અસ્તર લગાવી અને રેડી કરી લીધી છે. આ કુર્તી શોલ્ડરથી જે પ્રિન્સ કટ આવે તે સ્ટિચિંગ છે અને આવી રીતે અસ્તર લગાવી લીધું છે અને ફ્રન્ટ નેક પણ રેડી કરી લીધું છે અને બેક નેકમાં આવી રીતે એક જ સિલાઈ લગાવી અને અહીંયા જોઈન્ટ કરી દીધું છે. પહેલા આપણે શોલ્ડર કેવી રીતે જોઈન્ટ કરવા તે જોઈશું. તેના માટે આ જે પાછળનો ભાગ છે તે આવી રીતે નીચે રાખી અને આ ફ્રન્ટ ભાગને એની ઉપર આવી રીતે પહેલા પિન કરી લેશું. આ જે છે આ પાછળનો ભાગની જે આપણે ગળાપટ્ટી લગાવી છે તેને આવી રીતે રાખી અને આ શોલ્ડરને અહીંયા ગોઠવીશું. આ બંનેનો જે જોઈન્ટ આવે છે અહીંયા જે આ જોઈન્ટ આવે છે ત્યાં આવી રીતે આગળના ભાગને આવી રીતે વ્યવસ્થિત રાખી અને પહેલા અહીંયા એક પિન કરી લેશું. એ જ રીતે આ બાજુ પણ કરી લેશું. હવે અહીંયા સિલાઈ લગાવવાની છે પણ તેના માટે ખાસ ધ્યાન રાખવાનું, આ જે ભાગ છે ગળાપટ્ટીનો તે આ અંદરની સિલાઈ આવી રીતે બહારની સાઈડ રાખી અને અહીંયાથી શરૂ કરી અને અહીંયા સુધી જે રીતે આપણે નોર્મલ સિલાઈ લગાવીએ એ જ રીતે સિલાઈ લગાવી લેવાની. અત્યારે મેં એક જ સિલાઈ લગાવી છે પણ જ્યારે હવે શોલ્ડરમાં આપણે બીજી સિલાઈ લગાવીએ ત્યારે આ જે પાર્ટ છે પાછળનો ગળાપટ્ટીનો એને આવી રીતે ઉપર આની જોડે લઈ લેવાની અને હવે અહીંયા બીજી સિલાઈ લગાવી લઈશું. આવી રીતે આને અંદરની સાઈડ આમ ફોલ્ડ કરી લઈશું અને અહીંયા સિલાઈ લગાવી લઈશું. હવે તમે અહીંયા જોઈ શકો છો અહીંયા આપણે વ્યવસ્થિત રીતે આવી રીતે સિલાઈ લગાવી લીધી છે. હવે કુર્તીને આવી રીતે રાઈટ સાઈડ ફોલ્ડ કરી અને આ શોલ્ડરને આવી રીતે વ્યવસ્થિત કરી લઈશું. આ સાઈડ પણ આવી રીતે કરી લઈશું. આ જે પાછળની ગળાપટ્ટી છે તેને આવી રીતે અંદરની સાઈડ ફોલ્ડ કરી લેવાની અને આવી રીતે વ્યવસ્થિત કરી લેવાનું. તમે જોઈ શકો છો કેટલા સરસ રીતે અહીંયા શોલ્ડરની સિલાઈ બંને સાઈડ વ્યવસ્થિત રીતે તૈયાર થયા છે. આવી રીતે જોઈન્ટ બનશે. આટલી સિલાઈ લગાવી લીધા પછી અહીંયા એક વખત ઇસ્ત્રી કરી લેવાની જેથી આ બધી સિલાઈ વ્યવસ્થિત બેસી જાય અને પછી આવી રીતે રાઈટ સાઈડથી આ જે આગળના નેકની સિલાઈ હતી ત્યાંથી શરૂ કરી અને તેની જેટલી જ અહીંયા સુધી પૂરા પાછળના નેકમાં સિલાઈ લગાવી લેવાની. તો તમે જોઈ શકો છો કેટલા ઇઝી રીતથી બંને શોલ્ડર જોઈન્ટ થઈ ગયા છે અને અહીંયા પણ ફિનિશિંગથી સરસ રેડી થયા છે. હવે આટલું થઈ ગયા પછી હવે આ સ્લીવ મેં રેડી કરી લીધેલી છે તે હું સ્લીવ જોઈન્ટ કરી લઈશું અને પછી સ્લાઇડ સ્લીવ અને સાઈડ ફિટિંગ કેવી રીતે કરું તે જોઈશું. હવે આ સ્લાઇડ સ્લીવ બનાવવા સુધી કુર્તી આપણે રેડી કરી લીધી છે ફિટિંગ કરીને. અહીંયા મેં સિંગલ સિલાઈ લગાવી લીધી છે અને હવે આપણે ફિટિંગનું માર્કિંગ કરીશું. તેના માટે અહીંયા સ્લીવમાં 1.5 ઇંચ લઈશું અને અહીંયા પણ 1.5 ઇંચ લઈશું અને બધે માર્કિંગ કરી લઈશું. અને અહીંયા કમરમાં પણ અહીંયા 1.5 ઇંચ લઈશું. આવી રીતે 1.5 ઇંચ લઈ અને અહીંયા 1 ઇંચ લેવાનું છે. અહીંયા મેં પહેલેથી 1 ઇંચ જ સિલાઈ લગાવેલી છે પણ હવે જ્યારે તમે બીજી સિલાઈ આપણે લગાવીએ ત્યારે આવી રીતે આટલા ભાગમાં આ જેટલી સિલાઈ છે ત્યાં સુધી આવી રીતે એની જોડે લઈ લેવાની છે. અહીંયાથી આવી રીતે ક્રોસ લઈ અને આની જોડે લઈ લેવાની. અહીંયા આવી રીતે ડબલ સિલાઈ અહીંયા મેં પહેલાં એક સિલાઈ અહીંયા લગાવી છે અને બીજી સિલાઈ અહીંયા આવશે. અહીંયા ગેપ છે પણ આટલા ભાગમાં અહીંયાથી આટલા ભાગમાં આ સિલાઈ આની જોડે આવી જશે. આવી રીતે સિલાઈ કરશો તો સ્લીટ વ્યવસ્થિત બનશે. જો આ સિલાઈ પણ આની જેમ અહીંયા દૂર રાખશો તો સ્લીટ જ્યારે તમે ફોલ્ડ કરશો ત્યારે અહીંયા અંદર ક્રીઝ આવશે. હવે આટલી સિલાઈ થઈ ગયા પછી અહીંયા આપણે જે 1 ઇંચનું માર્જિન લીધું હતું તે અહીંયા માર્કિંગ કરી લેવાનું છે. અહીંયા આવી રીતે 1 ઇંચ લઈ અને પૂરામાં નિશાન કરી લેવાનું. આવી રીતે 1 ઇંચ લેતું જવાનું અને નિશાન કરી લેવાનું. છેક નીચે સુધી લઈ લેશું. અહીંયા આવી રીતે લેવાનું અને હવે આ જે છે ત્યાં સીધી લાઈન ડ્રો કરી લેશું. અહીંયાથી આવી રીતે મેં જ્યાં આપણે 1 ઇંચનું નિશાન કર્યું છે ત્યાં આવી રીતે લાઈન ડ્રો કરી લેવાની. આ જે ચોકની લાઈન ડ્રો કરી છે તેને થોડીક ડાર્ક કરી લેવાની અને પછી આવી રીતે રાખી અહીંયાથી વ્યવસ્થિત કરી લેવાનું. આ જે બંને સાઈડનું જે કાપડ છે તે વ્યવસ્થિત કરી લેવાનું.
આવી રીતે વ્યવસ્થિત કરી અને એની ઉપર આવી રીતે થપથપાવી દેવાનું. આમ કરવાથી જે ચોકનું નિશાન હતું તે સામેની સાઈડ પણ આવી જશે અને બંને સાઈડનું એક સરખું માર્જિન આવશે. હવે જે અહીંયા આછું ચોકનું નિશાન પડ્યું છે તેને આવી રીતે ડાર્ક કરી લેશું. આવી રીતે છેક નીચે સુધી ડાર્ક કરી લેવાનું. હવે આ જે ચોકનું માર્કિંગ કર્યું છે એ જ રીતે આ બાજુ પણ સામેની સાઈડ પણ માર્કિંગ કરી લેવાનું. અને હવે જ્યારે તમે ફોલ્ડ કરો ત્યારે અહીંયાથી સ્ટાર્ટ કરવાનું છે. આ સાઈડથી આવી રીતે કુર્તીને રાખી અને જે આપણે ચોકનું માર્કિંગ હતું ત્યાં સુધી આવી રીતે ફોલ્ડ કરી લેવાનું. અને એક વખત અંદર આ બાજુથી અંદર ફોલ્ડ કરી લેવાનું. તે ડબલ ફોલ્ડ થશે. અને ફોલ્ડ કરતી વખતે ધ્યાન રાખતું જવાનું કે જે ચોકનું માર્કિંગ છે તે આવી રીતે આવશે. ચોકનું માર્કિંગ અહીંયા આવશે અને આવી રીતે વ્યવસ્થિત રીતે પહેલાં પિન કરી લેવાની. જો તમને એમનામ ફાવતું હોય તો તમે એમનામ પણ કરી શકો અને જો ન ફાવે તો આવી રીતે માર્કિંગ સુધી ફોલ્ડ કરતું જવાનું અને અહીંયા પિન કરી લેવાની. આવી રીતે પિન કરતું જવાનું. હવે અહીંયા કેવી રીતે ફોલ્ડ કરવાનું? હવે આ જે ફિટિંગની લાઈન છે ત્યાં વ્યવસ્થિત રીતે ફોલ્ડ કરવાનું. ત્યાં ફોલ્ડ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું. પહેલાં જે ફિટિંગ લાઈન છે ત્યાં સુધી બંને આવી રીતે વ્યવસ્થિત કાપડ કરી અને થોડુંક 2 ઇંચ જેટલું ઉપર આવી રીતે પિન કરી લેવાની. અહીંયા પિન કરી લેવાની જેથી આ કાપડ આવી રીતે વ્યવસ્થિત આવે. અને હવે જે તમે નીચેથી આ લાઈન આપણી જે લાઈન ડ્રો હતી તે નીચેથી જે ફોલ્ડ કર્યું હતું ત્યાં ઉપર સુધી આવી રીતે ફોલ્ડ કરી લેવાનું. અહીંયા આવી રીતે ફોલ્ડ કરતું જવાનું. હવે આટલી પિન કરી લીધા પછી અહીંયા આપણે જે સિલાઈ છે ત્યાંથી 1/2 ઇંચ આપણે ઉપર સુધી સિલાઈ લગાવવાની હોય છે. માટે આ સાઈડની જે આપણે લાઈન ડ્રો કરી હતી ત્યાં સુધી આવી રીતે ફરી વખત આ સાઈડ પણ પિન લગાવતું જવાનું. અને આ સાઈડ નીચે સુધી આવી રીતે ફોલ્ડ કરતું જવાનું. લાઈન આવી રીતે આવતી જાય એ રીતે અને છેક નીચે સુધી પિન કરી લેવાની. અને હવે જ્યારે સિલાઈ લગાવીએ ત્યારે આ સિલાઈથી હવે આપણે પહેલી સિલાઈ જે લગાવીએ ત્યાં ખુલ્લી સાઈડ છે ત્યાં અહીંયા બરોબર બોર્ડર ઉપર સિલાઈ લગાવવાની છે. અને આ જે ફિટિંગની સિલાઈ હતી ત્યાંથી 1/2 ઇંચ ઉપર આવવાનું છે અને ત્યાંથી આવી રીતે આડી સિલાઈ લગાવવાની. અને ફરી વખત અહીંયા 100 અંદર જવા દઈએ અને અહીંયાથી નીચે જે આપણે આ ફોલ્ડ કરતું જવાનું અને અહીંયાથી આ બાજુ સિલાઈ લગાવી લેવાની. હવે આપણે એક જ સિલાઈ લગાવી અને બંને સાઈડના ચાક રેડી કરવાના છે. અહીંયાથી શરૂ કરશું અને આ બાજુથી અહીંયા પૂરું કરીશું. આવી રીતે પૂરામાં સિલાઈ લગાવી લીધા પછી અહીંયા કટ આપી દઈશું. અહીંયા આવી રીતે કરી અને બંને સાઈડ આમ કટ લગાવી દેવાના જેથી અહીંયાથી આ કાપડ ખેંચાય નહીં અને કુર્તી વ્યવસ્થિત રહે. છેક અહીંયા સુધી આવી રીતે કટ લગાવી દેવાના. આ જ રીતે આ સાઈડ પણ લગાવી લઈશું.
તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કેટલા વ્યવસ્થિત રીતે આ શોલ્ડર રેડી થયા છે અને વ્યવસ્થિત રીતે આ સાઈડ સ્લીટ પણ રેડી થઈ છે. જો તમે પણ આ રીતે ટ્રાય કરજો અને વ્યવસ્થિત બનશે. છતાં પણ તમારે કાંઈ ક્વેરી હોય તો મને કમેન્ટ કરીને જણાવજો અને આવા જ નવા વિડીયો સાથે ફરી મળીશું. થેન્ક યુ.